Hello friends, I hope you are fit and fine. Today we will learn about the next synthesis of thiazole. Before I starting this synthesis, you know about the structure of thiazole. So here the structure of thiazole, double bond S, means this is the structure of thiazole. In this structure there are two heteroatom. One is a thio group, another is a azo group. That's why this compound name is a thiazole. 1, 2 and third position substitute as a azo group. That's why this compound name is a thiazole. જો અહીંયા નાઇટ્રોજન હોત તો આનું નામ શું થશે? જો આ નાઇટ્રોજન અહીં જગ્યાએ અહીંયા હોત તો શું થાત ના? આઇસોથાઇઝોલ થાત. જે રીતનું અહીંયા ઓક્સિજન અને અહીંયા નાઇટ્રોજન હોય તો શું થાય? આઇસોક્સાઝોલ. તો એ જ રીતે અહીંયા સલ્ફર અને અહીંયા જો નાઇટ્રોજન હોત તો એનું નામ શું થાત? આઇસોથાઇઝોલ. પણ અહીંયા આઇસો પોઝિશન ઉપર નાઇટ્રોજન છે નહીં, થર્ડ પોઝિશન ઉપર શું છે? નાઇટ્રોજન છે, એટલા માટે આનું નામ થશે થાઇઝોલ. જો અહીંયા હોત તો આઇસોથાઇઝોલ થાત, પણ આઇસોથાઇઝોલ આપણા સિલેબસની અંદર છે નહીં, એટલા માટે આપણે શું લીધું? થાઇઝોલ. સો ધીસ કમ્પાઉન્ડ નેમ ઇઝ અ thiazole. It is having a two heteroatom. One is a azo group, another is a thio group. So this is the structure of thiazole. Now we will learn about the first synthesis for this thiazole. So first synthesis from Hunt's method. So first synthesis from we take the Hunt's method. So here we take CH double bond O, here CH2Cl. So this compound name is a 2-chloroethanol. 2-chloroethanol. So this compound name is a 2-chloro, 1 and 2. 2-chloroethanol. Whenever 2-chloroethanol, it will be react with the here NH2, here CH, here double bond S. So this compound name NH2CH double bond S. S means thio group. That's why this compound name is a thioamide. Thioamide. So this compound name is a thioamide. Whenever this thioamide react with the 2-chloroethanol, at that time 1 mole of H2O will be removed and 1 mole of HCl will be removed. 1 mole of H2O and 1 mole of HCl will be removed and form thiazole. So form thase thiazole form thase. So this is the thiazole compound. It will be formed whenever 2-chloroethanol and thiamide, it will be react with each other. At that time 1 mole of H2O and 1 mole of HCl will be removed and form thiazole. So how it will be formed? It will be explained into the mechanism. So here we take mechanism. So write down this synthesis, first synthesis. Now we will explain the mechanism for this synthesis. So here we take mechanism for synthesis. અહીંયા આપણે લઈ CH ડબલ બોન્ડ O, અહીંયા લઈ CH2Cl. હવે અહીંયા છે NH2, અહીંયા છે CH, અહીંયા ડબલ બોન્ડ S. હવે શું થશે? ડબલ બોન્ડ છે, કાર્બન એટેક કરશે, ઓક્સિજન H2O શું થશે? રિમૂવ થશે. અહીંયા આપણે H2O રિમૂવ કરી કઈ રીતે થશે તમને ખબર છે? અહીંયા થશે CH ડબલ બોન્ડ N, અહીંયા આવી જશે CH, અહીંયા આવી જશે ડબલ બોન્ડ S, અહીંયા છે CH2, અહીંયા આપણે Cl લખીએ. અહીંયા જો CH2Cl અહીંયા લખ્યું CH2Cl. હવે શું થશે? જો અહીંયાથી H2, અહીંયાથી O, H2O રિમૂવ, કાર્બન અને નાઇટ્રોજન વચ્ચે ડબલ બોન્ડ ફોર્મ થયા. હવે આ જે સલ્ફર છે એ કેને દેશે? ઇલેક્ટ્રોન કાર્બનને. કાર્બનને ઇલેક્ટ્રોનનું ડોનેશન કરશે. અહીંયાથી Cl શું થશે? રિમૂવ થશે. કયા ચાર્જ સાથે? નેગેટિવ ચાર્જ સાથે. તો અહીંયા આપણે Cl નેગેટિવ બતાવી, Cl નેગેટિવ રિમૂવ થશે. શું ફોર્મ થશે? CH ડબલ બોન્ડ N, અહીંયા આવી જશે CH2, અહીંયા આવી જશે S ડબલ બોન્ડ CH, અહીંયા આવી જશે સિંગલ બોન્ડ. હવે શું થશે? હજી એમાં કંઈક ભૂલ છે. શું ભૂલ છે? યસ, સલ્ફર ઉપર કેવો ચાર્જ આવશે? પોઝિટિવ ચાર્જ. સલ્ફરને ઇલેક્ટ્રોનની જરૂર કેની પાસેથી લેશે? પાઈ બોન્ડ બ્રેક. પાઈ બોન્ડ બ્રેક થશે, ઇલેક્ટ્રોન લઈ લેશે. આ કાર્બન ઉપર ચાર્જ કેવો આવશે? પોઝિટિવ ચાર્જ. આ કાર્બન ઉપર ચાર્જ આવે પોઝિટિવ ચાર્જ. એરોમેટિસિટી કમ્પ્લીટ કરવા માટે આ પાઈ બોન્ડ બ્રેક. આના ઉપર ચાર્જ આવે નેગેટિવ, આના ઉપર પોઝિટિવ. અહીંયા પણ જોશે તો આ કાર્બન પોતાની આહુતિ આપશે. કઈ રીતે? ઇલેક્ટ્રો દઈ અને અહીંયાથી H+ રિમૂવ થશે, એટલે આના ઉપર કેવો ચાર્જ આવશે? નેગેટિવ ચાર્જ. અહીંયાથી H+ રિમૂવ. જો સાંભળો, અહીંયાથી H+ રિમૂવ, અહીંયા Cl રિમૂવ, તો ટોટલ રિમૂવ શું થયું?
HCl એટલે આ Cl બતાવતો નથી, આ Cl અહીંયાથી રિમૂવ થયો, અહીંયાથી H રિમૂવ થયો, એટલે ટોટલ શું થયું? HCl રિમૂવ થયું. અને આપણે ચાર્જ હવે બતાવીએ એટલે કઈ રીતનું થાય તમને ખબર પડે. જો અહીંયા પોઝિટિવ ચાર્જ, આ બોન્ડ બ્રેક, આના ઉપર ચાર્જ કેવો આવશે? પોઝિટિવ. એ આપણે ડ્રો કરીએ અહીંયા CH, સોરી એક જ મિનિટ, CH સિંગલ બોન્ડ, N સિંગલ બોન્ડ, CH સિંગલ બોન્ડ, CH સિંગલ બોન્ડ. હવે જો કેના ઉપર કયો ચાર્જ આવશે? સલ્ફર ઉપર હવે ચાર્જ આવશે નહીં, કારણ કે ન્યુટ્રલ થઈ જશે. પાઈ બોન્ડ લઈ લેશે એટલે ન્યુટ્રલ થઈ જશે. હવે શું થશે? આના ઉપર કેવો ચાર્જ આવશે? અલ્ટિમેટ પોઝિટિવ ચાર્જ. આ બોન્ડ બ્રેક થયો એટલે આના ઉપર કેવો ચાર્જ આવશે? નેગેટિવ ચાર્જ. અહીંયા જો કયો ચાર્જ આવશે? પોઝિટિવ ચાર્જ. આ કાર્બન ઉપર કેવો ચાર્જ આવશે? નેગેટિવ ચાર્જ. થઈ ગયું? અહીંયાથી જો H પ્લસ રિમૂવ થયો, HCl રિમૂવ થઈ ગયા. Cl પહેલાં ક્યાંથી આવ્યા હતા? અહીંયાથી. ઓકે, આના ઉપર ચાર્જ કેવો આવ્યો હતો? પોઝિટિવ ચાર્જ. તો પોઝિટિવ ચાર્જ પાઈ બોન્ડ બ્રેક, અહીંયા પાઈ બોન્ડ બ્રેક એટલે અહીંયા પોઝિટિવ, અહીંયા ન્યુટ્રલ. હવે પોઝિટિવ નેગેટિવ શું થશે? બોન્ડ ફોર્મેશન. અને બની ગયું આપણે જે કમ્પાઉન્ડ બનાવવાનું હતું એ. અહીંયા S ડબલ બોન્ડ CH single bond S. So this compound name is a thiazole. So this is the first synthesis from Hunt's method. So this is known as a Hunt's method. Whenever 2-chloroethanol react with the thiamide, at that time 1 mole of H2O and 1 mole of HCl will be removed and form thiazole. So thiazole it will be formed. So this is the first synthesis. So friends, next synthesis of thiazole from thiourea. તો thioureaમાંથી આપણે શું બનાવશું? thiazole compound ફોર્મ કરશું. કઈ રીતે? પહેલી જે સિન્થેસિસ જોઈ એ જ રીતનું સેમ ટુ સેમ આવશે આની અંદર. અહીંયા પણ CH2Cl, તો આ કમ્પાઉન્ડનું નામ થશે 2-chloroethanol. 2-chloroethanol, it will be react with the thiourea. Here we take thiourea. Here double bond S, here NH2 is also there. So NH2C, NH2 double bond S. So this compound name is thiourea. અહીંયા જો ઓક્સિજન હોય તો નામ શું થાય? યુરિયા થાય. અહીંયા S છે એટલા માટે નામ શું થાય? thiourea. So this compound name is thiourea. સેમ ટુ સેમ પહેલાની અંદર જે થાયોમાઇડ યુઝ કરેલું હતું એ જ રીતનું, પણ અહીંયા ચેન્જીસ શું છે? જો અહીંયા પહેલાની અંદર હાઇડ્રોજન હતો, અહીંયા શું આવી ગયો? NH2. અહીંયા પહેલાં જે સિન્થેસિસ હન્ટ્સ મેથડની અંદર અહીંયા થાયોએમાઇડની અંદર અહીંયા H હતો, H રિમૂવ કરીને આપણે શું સબસ્ટિટ્યુટ કર્યું? NH2. એટલે કમ્પાઉન્ડ ચેન્જ થઈ ગયો. શું થઈ ગયું? thiourea. શું કમ્પાઉન્ડનું નામ થઈ ગયું? thiourea. So this is the thiourea. Whenever react with the 2-chloroethanol, at that time 1 mole of H2O and 1 mole of HCl will be removed, and that type of compound it will be formed. Here double bond, here S, here NH2 is also there. અહીંયા NH2 નું સબસ્ટિટ્યુશન કેમ થશે? કારણ કે જે અહીંયા કાર્બન છે એની સાથે શું છે? NH2. જો અહીંયા કાર્બન છે એની સાથે શું છે? NH2. જો અહીંયા હાઇડ્રોજન હોત તો અહીંયા શું આવે? હાઇડ્રોજન આવે. પણ અહીંયા હાઇડ્રોજન નથી, અહીંયા શું છે? NH2 છે. એટલા માટે અહીંયા સબસ્ટિટ્યુશન કેનું થયું? NH2 નું. તો આ કમ્પાઉન્ડનું નામ શું થશે? અહીંયાથી નંબરિંગ સ્ટાર્ટ થશે. હિટ્રો કમ્પાઉન્ડ અહીંયાથી નજીક થશે, એટલા માટે શું નામ થશે? 2-amino thiazole compound નામ થશે. શું નામ થશે? 2-amino thiazole. So this compound it will be formed whenever 2-chloroethanol it will be react with the thiourea. At that time 1 mole of H2O and 1 mole of HCl will be removed and 2-amino thiazole it will be formed. તો આની મિકેનિઝમ કઈ રીતની આવશે? સેમ ટુ સેમ જે પહેલી મિકેનિઝમ હતી એ જ રીતની સેમ ટુ સેમ મિકેનિઝમ આવશે. અહીંયા હાઇડ્રોજનની જગ્યાએ ખાલી આપણે લખેલું છે NH2, એટલા માટે અહીંયા આવી ગયું NH2 નું સબસ્ટિટ્યુશન, એમિનો ગ્રુપનું સબસ્ટિટ્યુશન થયેલું છે. સો ધીસ 2-amino thiazole it will be formed. So this is the second synthesis for the thiazole. So friends, third synthesis for this thiazole is Tachiniak's synthesis. For this synthesis we take also 2-chloroethanol. So this 2-chloroethanol is, it will be react with this cyanide group. So this cyanide group here, thio group is there. So it is a sodium salt of thiocyanate. So this compound name is a sodium salt of
this is the thio group. That's why this compound name is a sodium salt of thiocyanate group. So whenever this sodium salt of thiocyanate group, it will be react with the 2-chloroethanol at that time. But here one reagent is used. Aqueous means water. Into the water, acid and alkali is there. So this is the reagent. It will be used for this synthesis. Aqueous, acid, alkali. At that time, 1 mole of H2O and 1 mole of NaCl will be removed. 1 mole of H2O and 1 mole of NaCl will be removed and form that type of compound. It will be formed. Here S is there. Here OH is also there. So this compound name is a second position ઉપર હાઇડ્રોક્સી ગ્રુપનું સબસ્ટિટ્યુશન થયેલું છે. તો આ કમ્પાઉન્ડનું નામ શું થશે? 2-hydroxythiazole. 2-hydroxythiazole it will be formed. How it will be formed? Whenever 2-chloroethanol, it will be react with the sodium salt of thiocyanate in the presence of acid alkali with aqueous solution. At that time, 1 mole of H2O, 1 mole of NaCl will be removed and 2-hydroxythiazole it will be formed. So it will be, how it will be formed? It will be explained into the mechanism. So now we will learn about the mechanism for this synthesis. તો mechanism જોઈએ આપણે આ synthesis માટેની કઈ રીતે ફોર્મ થાય છે. તો અહીંયા લઈ લઈએ આપણે CH ડબલ બોન્ડ O, અહીંયા લઈ લઈએ CH2Cl, હવે અહીંયા લઈ લે N ટ્રિપલ બોન્ડ C, અહીંયા લઈ લે S, એના ઉપર પોઝિટિવ ચાર્જ, આના ઉપર નેગેટિવ ચાર્જ આવશે. હવે આ NaCl શું થઈ જશે? રિમૂવ થશે. શું રિમૂવ થશે? અહીંયાથી Cl, અહીંયાથી Na. તો NaCl રિમૂવ. CH ડબલ બોન્ડ O, અહીંયા આવી જશે CH2, અહીંયા આવી જશે S, અહીંયા આવી જશે C, અહીંયા આવી જશે અહીંયા આવી જશે ટ્રિપલ બોન્ડ N. હવે શું થશે? જો અહીંયા નાઇટ્રોજન હવે લોન પેર દે એને પાઈ બોન્ડ બ્રેક કરીને, એટલે શું યુઝ થશે? આપણે લાસ્ટ રિએક્શનની અંદર જોયું હતું aqueous, acid and alkali. So here we take reagent as a aqueous, acid and alkali is also there. At that time here oxygen substitution થશે અને અહીંયા હાઇડ્રોજનનું substitution થશે. તો શું ફોર્મ થશે? ડબલ બોન્ડ O, અહીંયા CH2, અહીંયા આવી જશે S, અહીંયા આવશે C, અહીંયા ડબલ બોન્ડ O, અહીંયા આવી જશે NH2, અહીંયા H2 અને અહીંયા ઓક્સિજનનું સબસ્ટિટ્યુશન થશે. આ ટ્રિપલ બોન્ડ બ્રેક થશે. અહીંયા ઓક્સિજન, અહીંયા હાઇડ્રોજનનું સબસ્ટિટ્યુશન થશે જ્યારે એસિડ અને આલ્કલી એક્વાઇસ સોલ્યુશનની અંદર યુઝ કરશો ત્યારે. હવે શું થશે? જો ઇઝી છે એકદમ. અહીંયાથી ઓક્સિજન, અહીંયાથી H2, તો શું રિમૂવ થયું? H2O રિમૂવ થઈ જશે. જો 1 મોલ H2 અહીંયાથી રિમૂવ થયું, 1 મોલ NaCl અહીંયાથી રિમૂવ થયું. હવે શું થશે? જો CH ડબલ બોન્ડ N, અહીંયા આવી જશે CH2, જો આ CH2 છે, અહીંયા S, અહીંયા સિંગલ બોન્ડ C, ડબલ બોન્ડ O, સિંગલ બોન્ડ N, અહીંયાથી H2, અહીંયાથી ઓક્સિજન, H2O રિમૂવ, કાર્બન અને નાઇટ્રોજન વચ્ચે ડબલ બોન્ડ. હવે શું થશે? એરોમેટિસિટી કમ્પ્લીટ નથી એટલા માટે શું થશે? જો અહીંયા પાઈ બોન્ડ બ્રેક, આના ઉપર ચાર્જ કેવો આવશે? નેગેટિવ ચાર્જ. જો દો કાર્બન અને ઓક્સિજન વચ્ચે જે ડબલ બોન્ડ છે, પાઈ બોન્ડ બ્રેક, ઓક્સિજન ઉપર નેગેટિવ ચાર્જ, આના ઉપર પોઝિટિવ ચાર્જ, આ બોન્ડ બ્રેક, આના ઉપર નેગેટિવ ચાર્જ, આના ઉપર પોઝિટિવ ચાર્જ. અહીંયા હાઇડ્રોજન શું થશે? રિમૂવ થશે. કયા ચાર્જ સાથે? H પ્લસ સાથે રિમૂવ થશે. H પ્લસ ક્યાં જઈને જોડાઈ જશે? ઓક્સિજન પાસે જે નેગેટિવ ચાર્જ છે અહીંયા જઈને જોડાઈ જશે. જો આપણે એક વખત ચાર્જ બતાવી, અહીંયા N પાઈ બોન્ડ બ્રેક એટલે એક જ બોન્ડ, અહીંયા આવી જશે CH, અહીંયા આવી જશે H, અહીંયા આવી જશે C, અહીંયા આવી જશે ઓક્સિજન, અહીંયા આવી જશે સિંગલ બોન્ડ. હવે જો ચાર્જ કઈ આવશે? પાઈ બોન્ડ બ્રેક એટલે આના ઉપર ચાર્જ આવશે નેગેટિવ, અહીંયા આવશે પોઝિટિવ, અહીંયા હાઇડ્રોજન રિમૂવ થયો, ચાર્જ આપી અને રિમૂવ થયો, ઇલેક્ટ્રો દઈ અને રિમૂવ થાય એટલે આના ઉપર H પ્લસ, આના ઉપર C ઉપર કેવો ચાર્જ આવશે? નેગેટિવ ચાર્જ. હવે H પ્લસ શું થયું? અહીંયાથી રિમૂવ થયો, અહીંયા ઓક્સિજન ઉપર ચાર્જ કેવો આવશે? નેગેટિવ ચાર્જ. અહીંયા ઓક્સિજન ઉપર ચાર્જ કેવો? જો પાઈ બોન્ડ બ્રેક, ઓક્સિજન ઉપર નેગેટિવ ચાર્જ અને કાર્બન ઉપર કયો ચાર્જ આવશે? પોઝિટિવ ચાર્જ. આ કાર્બન ઉપર ચાર્જ આવશે પોઝિટિવ, અહીંયા આવશે નેગેટિવ. નેગેટિવ કેમ નથી બતાવતો? કારણ કે અહીંયાથી H પ્લસ રિમૂવ થાય એટલે અહીંયા ડાયરેક્ટ જોઈન્ટ આપણે કરી દઈએ. OH અહીંયા આવી જશે કારણ કે H પ્લસ અહીંયાથી રિમૂવ થયો, H પ્લસ અને C ઉપર નેગેટિવ ચાર્જ. જો આ નેગેટિવ ચાર્જ એટલે H ક્યાં આવી ગયો? અહીંયા આવી ગયો. જો ફરતી કન્ફ્યુઝ થતા નહીં. જો H2O રિમૂવ. હવે શું થશે? H2O કઈ રીતે રિમૂવ થયો તમને ખબર? અહીંયા એરોમેટિસિટી કમ્પ્લીટ છે
નહીં. એરોમેટિસિટી કમ્પ્લીટ કરવા માટે પાઈ બોન્ડ છે એ બ્રેક થશે, ઓક્સિજન ઉપર ચાર્જ આવશે નેગેટિવ. યાદ રાખજો, નેગેટિવ ચાર્જ. આ પાઈ બોન્ડ બ્રેક થશે, આના ઉપર કયો ચાર્જ આવ્યો? નેગેટિવ ચાર્જ. આના ઉપર કયો ચાર્જ આવ્યો? પોઝિટિવ ચાર્જ. ઓકે. અહીંયા હાઇડ્રોજન રિમૂવ થશે, કયા ચાર્જ સાથે? પોઝિટિવ ચાર્જ સાથે. અહીંયા કાર્બન ઉપર કયો ચાર્જ આવશે? નેગેટિવ ચાર્જ. તો H પ્લસ ગયો ક્યાં? તો કે અહીંયા આવી ગયો. જો ઓક્સિજન ઉપર કયો ચાર્જ હતો? નેગેટિવ. તો H પ્લસ અહીંયા આવી ગયો. તો આ રીતે થશે. હવે શું થઈ જશે? પોઝિટિવ નેગેટિવ, નેગેટિવ પોઝિટિવ, ડબલ બોન્ડ ફોર્મ. તો આપણે જે કમ્પાઉન્ડ જોતું હતું એ આપણે મળી ગયો. અહીંયા આવી જશે ઓઇલ. સો ધીસ કમ્પાઉન્ડ નેમ ઇઝ અ 2-hydroxy thiazole. It will be formed. How it will be formed? Whenever 2-chloroethanol, it will be react with the sodium salt of thiocyanate at that time. Or sorry, one reagent is also used, aqueous acid and alkali. At that time 1 mole of NaCl and 1 mole of H2O it will be removed and 2-hydroxy thiazole it will be formed. So this is the third synthesis for the thiazole. So friends, this is the last synthesis for thiazole. 4 number synthesis. So thiazole it will be formed from alpha mercaptoketone. So here we take alpha mercaptoketone, CH2SH. So this compound name is, this is the ketone compound, that's why 1 2. So that's why 2 position substitution કેનું થયેલું છે? મર્કેપ્ટો ગ્રુપનું. એટલા માટે નામ શું થશે? 2 મર્કેપ્ટો. અહીંયા 2 છે એટલા માટે શું નામ થશે? ઇથેનોન. ઇથેનોન, ONE, ઇથેનોન. So this compound name is a 2 mercapto ethanol. Whenever react with the N triple bond, see here also CH3 is there. So this compound name is this is the nitrile group or cyanide group here. That's why this compound name is acetonitrile. So this compound name is acetonitrile. So whenever 2 mercaptoethanol react with the acetonitrile, at that time 1 mole of H2O will be removed and that type of compound it will be formed. Here S, here CH3 is also there. So that's why this compound name is 1 2 3 4 5. So this compound name is a 2-methyl thiazole it will be formed. So how it will be formed? So whenever 2 mercaptoethanol react with the acetonitrile, at that time 1 mole of H2O will be removed and 2-methyl thiazole it will be formed. So how it will be formed? It will be explained into the mechanism. So now we explain the mechanism for this synthesis. મિકેનિઝમ તો અહીંયા લઈએ આપણે CH ડબલ બોન્ડ O CH2 here SH means mercapto group is there. So whenever this react with the that type of compound means acetonitrile, તો આ સલ્ફર શું કરશે? ઇલેક્ટ્રોનનું ડોનેશન કરશે. કેને કરશે? કાર્બનને. કાર્બનને કરશે એટલે પાઈ બોન્ડ બ્રેક, નાઇટ્રોજન ઉપર ચાર્જ આવશે નેગેટિવ ચાર્જ. જો અહીંયા CH ડબલ બોન્ડ O અહીંયા આવી જશે, CH2 અહીંયા આવી જશે, S અહીંયા આવી જશે, H અહીંયા આવી જશે, C CH3 અહીંયા આવી જશે, ડબલ બોન્ડ N ઉપર ચાર્જ આવશે નેગેટિવ. હજી આમાં કંઈક ભૂલ છે, જો ક્યાં ભૂલ છે ગોતી. C ડબલ O CH ડબલ O સોરી. હવે આ S આને ઇલેક્ટ્રોનનું ડોનેશન કરે એટલે સલ્ફર અને કાર્બન વચ્ચે બોન્ડ ફોર્મેશન. અહીંયા CH3 એઝિસ ડબલ બોન્ડ પાઈ બોન્ડ બ્રેક થશે કારણ કે વેલેન્સી વધે એટલે નાઇટ્રોજન ઉપર ચાર્જ કેવો આવશે? નેગેટિવ ચાર્જ. અહીંયા ડબલ બોન્ડ બરોબર. પણ અહીંયા જો સલ્ફરે ઇલેક્ટ્રોનનું ડોનેશન કર્યું કાર્બનને, બંને વચ્ચે બોન્ડ ફોર્મ થયો, સલ્ફર ઉપર ચાર્જ આપેલો નથી, પોઝિટિવ ચાર્જ બરાબર. અહીંયા આવ્યો નેગેટિવ, અહીંયા આવ્યો પોઝિટિવ. હવે શું થશે? આ H રિમૂવ થશે, સોરી H રિમૂવ થશે, ઇલેક્ટ્રો દઈ અને રિમૂવ થશે, H પ્લસ રિમૂવ થશે. ક્યાં સબસ્ટિટ્યુટ થશે? નાઇટ્રોજન પાસે. એટલે અહીંયાથી હાઇડ્રોજન રિમૂવ અને ક્યાં સબસ્ટિટ્યુટ થશે? અહીંયા. તો અહીંયા આવી જશે CH ડબલ બોન્ડ O, અહીંયા આવી જશે CH2, અહીંયા આવી જશે S, અહીંયા આવી જશે C CH3, અહીંયા આવી જશે ડબલ બોન્ડ NH. હવે જુઓ તમને આવડવું જોઈએ શું થશે? આ નાઇટ્રોજન કાર્બનને ઇલેક્ટ્રોનનું ડોનેશન કરે, પાઈ બોન્ડ બ્રેક થાય, ઓક્સિજન ઉપર નેગેટિવ ચાર્જ આવે, અહીંયા નાઇટ્રોજન ઉપર કેવો ચાર્જ આવે? પોઝિટિવ ચાર્જ. ઇલેક્ટ્રોનની જરૂર કેની પાસેથી રહે? હાઇડ્રોજન પાસેથી. હાઇડ્રોજન કયા ચાર્જ સાથે રિમૂવ થાય? પોઝિટિવ ચાર્જ સાથે.
અહીંયા H પ્લસ અહીંયા O માઇનસ સબસ્ટિટ્યુશન હાઇડ્રોજનનું ક્યાં થઈ જશે અહીંયા તો આ રીતનો કમ્પાઉન્ડ ફોર્મ થાય જવો જોઈએ અહીંયા બે હાઇડ્રોજન અહીંયા S અહીંયા C અહીંયા CH3 જો થઈ ગયું કઈ રીતે થયું નાઇટ્રોજને કાર્બનને ઇલેક્ટ્રોનનું ડોનેશન કર્યું પાઈ બોન્ડ બ્રેક ઓક્સિજન ઉપર નેગેટિવ ચાર્જ અહીંયા નાઇટ્રોજન ઉપર પોઝિટિવ ચાર્જ ઇલેક્ટ્રોનની જરૂર હાઇડ્રોજન પાસેથી લેશે હાઇડ્રોજન અહીંયાથી H પ્લસ રીમૂવ ક્યાં જોડાઈ જશે ઓક્સિજન સાથે એટલે OH થઈ ગયું OH હવે શું થશે અહીંયા એરોમેટિસિટી કમ્પ્લીટ કરવા માટે આ હાઇડ્રોજન રીમૂવ થશે કાર્બનને ઇલેક્ટ્રોન દેશે અહીંયાથી OH રીમૂવ થશે નેગેટિવ ચાર્જ સાથે OH નેગેટિવ H પ્લસ OH નેગેટિવ H પ્લસ શું રીમૂવ થાય H2O શું રીમૂવ થશે OH H2O રીમૂવ આ કાર્બન ઉપર ચાર્જ આવશે પોઝિટિવ ચાર્જ આ કાર્બન ઉપર ચાર્જ આવશે નેગેટિવ ચાર્જ પોઝિટિવ નેગેટિવ બોન્ડ ફોર્મેશન કમ્પાઉન્ડ આપને મળી ગયો અહીંયા આવી જશે S અહીંયા આવી જશે CH3 આ કમ્પાઉન્ડનું નામ થશે 2-methyl thiazole it will be formed so whenever 2-methyl thiazole it will be formed so whenever 2 mercapto ketone or 2 mercapto ethanol it will be react with the acetonitrile at that time 1 mole of H2O will be removed and form 2-methyl thiazole it will be formed so this is the fourth synthesis for this thiazole I hope you easily understand for all of this synthesis so thank you friends